તારીખ 9/12/2023 ના રોજ પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનમાં આ કામે ભોગ બનનાર ફરિયાદી બેન જે છે એમણે આરોપી જે છે દેવરાજભાઈ વાલજીભાઈ ગોહિલ રહેવાસી રાજકોટ વાળા વિરુદ્ધમાં પોતે આરોપીએ પોતાની જાતને ઉદયપુર એલસીબી ક્રાઇમ બ્રાન્ચના માણસ અધિકારી માણસ હોવાની ઓળખ આપી અને આજે છોકરી જે છે એને નોકરી નોકરીનો જરૂરિયાત હોય એને વિશ્વાસમાં લઈ લાલચ આપી અને એને તને સારી નોકરી અપાવીશ, ઉદયપુર તને રાખીશ, લઈ જઈશ અને એ બાબતે એની સાથે વાતચીત કરી અને એની સાથે એનો વિશ્વાસ સંપાદન કરી અને આરોપી જે છે એને રાજકોટ શહેરના પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્ટાર પ્લાઝા ના રૂમમાં, સ્ટાર પ્લાઝા બિલ્ડિંગના રૂમમાં તેની સાથે ઈચ્છા વિરુદ્ધમાં શરીર સંબંધ બાંધેલો અને બળાત્કાર કરેલો અને આવું અવારનવાર તેની સાથે બળાત્કાર કર્યાની હકીકત જે છે એ બાબતે ફરિયાદણભાઈએ ફરિયાદ આપતા આ સંદર્ભે આરોપી દેવરાજ વાલજીભાઈ ગોહિલ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે, રેપ સંબંધી ગુનો દાખલ થયેલો છે જેને તપાસ હાલ ચાલી રહી છે. સર, યુપીની જે ઓફિસ છે જે કામ કરતી ત્યાં પણ તેમને આગ લગાડી હતી ને તેને લઈને પણ તેની સામે કાર્યવાહી થઈ છે, બંધ કરી દીધી છે. એવી રીતની હકીકત જાણવા મળે છે કે જે આજે ભોગ બનનાર યુવતી છે એ ડીઓડેપ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની જે એક ઓફિસ છે યુનિવર્સિટી રોડ ઉપર આ ઓફિસ આવેલી છે ત્યાં આ બેન ભોગ બનનાર ત્યાં આગળ કામ કરતા હતા અને આ કામના જે આ એ ઓફિસ જે છે એમાં ગઈ તારીખ 4/12/23 ના રોજ આગ લગાડી દેવામાં આવી હતી, જે સીસી કેમેરાના આધારે અને અન્ય રીતે તપાસ કરતા આજે આ કામનો આરોપી દેવરાજ વાલજીભાઈ ગોહિલ છે એને જ આગ લગાડી હોય તેવી હકીકત પડી થયેલ છે. આમ જે આરોપી જે છે એના વિરુદ્ધમાં અગાઉ આગ સંબંધીનો ગુનો આઈપીસી ના દાખલ થયેલા છે જે અનુસંધાનને જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. હા, યુનિવર્સ પોલીસ સ્ટેશને જે તે સમયે આગ લગાવવાનો જે ગુનો છે એમાં આરોપી આઈડેન્ટિફાય કરી તેની ધરપકડ કરેલી છે અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. દરમિયાન આરોપી ભાઈને રેપની ફરિયાદ આપતા બીજો એક ગુનો મજકૂર આરોપી વિરુદ્ધમાં દાખલ થયેલો છે જેની તપાસ હાલ ચાલી રહી છે. ટ્રાન્સફર વોન્ટથી એનો કબજો મેળવી આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવનાર છે.